ઓમ ગણ ગણપતये નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોર્યા। બોલો ગજાનંદ ગણપતિ મહારાજ કી જય। આજે હું અહીંયા તમારી માટે ભાદરવા સુદ શુક્લ ચોથ ગણેશ ચતુર્થીની વ્રતકથા લઈને આવી છું। મિત્રો, આ કથાને ધ્યાનથી અને શાંતિથી સાંભળજો, ખૂબ મજા આવશે। આજે ભાદરવી સુદ શુક્લ ચોથ ગણેશ ચતુર્થી છે અને એની વાર્તા હું તમને સંભળાવું છું। એક સમયની વાત છે, નૈમિષારણ્ય તીર્થમાં શૌનકાદિ 88,000 ઋષિઓએ શાસ્ત્રોમાં પારંગત સૂતજીને પૂછ્યું કે હે સૂતજી, મનુષ્યના બધા જ કાર્યો કેમ કરીને પાર પડી શકે છે? મનુષ્યને ધન પ્રાપ્તિમાં કેવી રીતે સફળતા મળે? મનુષ્યને પુત્ર સૌભાગ્ય તેમજ ધન સંપત્તિમાં વૃદ્ધિ કેમ કરીને થઈ શકે છે? પતિ પત્નીમાં થયેલ કંકાસ, મતભેદ, ભાઈ ભાઈ વચ્ચે થયેલ લડાઈ ઝઘડા તથા ઉદાસીનતાથી કેવી રીતે મુક્તિ મળી શકે છે? વિદ્યાની પ્રાપ્તિ, વેપાર તેમજ ખેતીકામ તથા રાજાઓને તેમના શત્રુઓ ઉપર વિજય કેવી રીતે મળી શકે છે? કયા દેવતાની પૂજા કરવાથી મનુષ્યોની મનોકામનાઓ પૂરી થઈ શકે છે? હે સૂતજી, આ બધું આપ અમને વિસ્તારપૂર્વક બતાવો। આ સાંભળીને સૂતજીએ કહ્યું, હે મુનિઓ, પુરાણકાળમાં જ્યારે કૌરવો પાંડવોની સેના યુદ્ધ કરવા તૈયાર થઈ ત્યારે યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને પૂછ્યું હતું કે આ યુદ્ધમાં અમારો વિજય કેવી રીતે થઈ શકે? કયા દેવની આરાધનાથી અમે આ મનોકામનાની સિદ્ધિ હાસિલ કરી શકીશું? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, પાર્વતીજીના અંગના મેલથી ઉત્પન્ન થયેલ શ્રી ગણેશજીની પૂજા કરવાથી તમે તમારું ગુમાવેલું રાજ્ય પાછું મેળવી શકશો, એમાં બિલકુલ સંશય નથી। યુધિષ્ઠિરે પૂછ્યું, હે ઋષિકેશ, ગણેશ પૂજનની વિધિ શી છે? કઈ તિથિએ એમનું પૂજન કરવું જોઈએ? શ્રી કૃષ્ણજીએ કહ્યું, હે યુધિષ્ઠિર, ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થીએ અથવા શ્રાવણ અધિક કે મહા મહિનાની ચતુર્થીએ પણ પૂજા કરી શકાય છે। આ વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠીને સફેદ તલથી સ્નાન કરવું જોઈએ। બપોરના પોતાની શક્તિ અનુસાર સોનાની મૂર્તિ બનાવીને અથવા તો પિત્તળ કે માટીની પણ મૂર્તિ બનાવી શકાય છે। આ જ વરવિનાયક અને આ જ સિદ્ધિવિનાયક છે તેમ કહીને તેમનું પૂજન કરવાથી વ્રત કરનારની મનોકામનાઓ પૂર્ણ થાય છે। ધ્યાન ધરવાની વિધિ: એક દંતવાળા, સુપડા સમાન કાનવાળા, હાથીના જેવા મુખવાળા, 4 ભુજાવાળા, હાથમાં પાશ તથા અંકુશ રાખનાર સિદ્ધિવિનાયક ગણપતિજીનું ધ્યાન ધરવું। ત્યાર પછી એકચિત્ત થઈને પંચોપચાર, દશોપચાર અથવા તો ષોડશોપચાર વિધિથી પૂજન કરવું। આહવાન, પાદ્ય, અર્ધ્ય, પંચામૃત સ્નાન, શુદ્ધોદક સ્નાન, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ અર્પણ કરવું। પછી શુદ્ધ ઘી, ઘઉં, ગોળના 21 લાડુ ગણેશજીની મૂર્તિ સમક્ષ ધરાવવા। તેમાંથી 10 લાડુ બ્રાહ્મણોને દાનમાં આપવા અને 10 લાડુ પોતાના માટે રાખવા। વધેલ 1 લાડુ ગણેશજીની મૂર્તિ સમક્ષ નૈવેદ્ય રૂપે રાખવો। આમાં જરા પણ તેલનો ઉપયોગ ન કરવો। નીચેના વસ્ત્ર અને ઉપરના વસ્ત્ર સહિત ગણેશજીની મૂર્તિ સમસ્ત કષ્ટ નિવારણ હેતુ બ્રાહ્મણને દાનમાં આપી દેવી। હે યુધિષ્ઠિર, આ પ્રમાણે ગણેશજીની પૂજા કરવાથી યુદ્ધમાં તમારો વિજય થશે, તેમાં કોઈ શંકા નથી। ગણેશજીની પૂજા કરવાથી વિષ્ણુ, શિવ, સૂર્ય, પાર્વતી, અગ્નિ આદિ વિશિષ્ટ દેવોની પણ આરાધના થઈ જાય છે। એમની આરાધનાથી ચંડિકા આદિ માતૃગણ પણ પ્રસન્ન થાય છે। સૂતજી આગળ કહે છે કે હે મુનિઓ, સિદ્ધિવિનાયક ગણેશજીની શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવથી પૂજા કરવાથી તેમની કૃપા પ્રાપ્ત થતાં મનુષ્યોના સમસ્ત કાર્યો પૂર્ણ થાય છે। ભાદરવા સુદ ગણેશ ચતુર્થીની પૂજા શિવલોકમાં પણ થયેલી છે। આ દિવસે સ્નાન, દાન, ઉપવાસ, પૂજન આદિ કરવાથી ગણેશજી પ્રસન્ન થઈ હજારો ગણું ફળ આપે છે। આ દિવસે ચંદ્રના દર્શન ન કરવા, તેથી બપોરના જ પૂજન કરી લેવું। સિંહ રાશિની સંક્રાંતિમાં ભાદરવા સુદ શુક્લ ચોથના જો વ્રત કરનાર ભૂલથી પણ ચંદ્ર દર્શન કરે તો તેને ચોરીનો, વ્યભિચારનો, હત્યા વગેરેનું કલંક લાગી જાય છે। જો ભૂલથી ચંદ્ર દર્શન થઈ જાય તો વ્રત કરનારે બોલવું કે સિંહે પ્રસન્નજીતને મારી નાખ્યો અને જાંબવાને સિંહને મૃત્યુલોકમાં મોકલી આપ્યો, માટે હે બેટા, હવે રડો નહીં। તમારો સ્યમંતક મણિ આ છે। સ્યમંતક મણિની કથા: ભગવાન શંકર કહે છે કે આપ લોકો આ કથાને ધ્યાનથી સાંભળવો। ભાદરવા સુદ ચોથે હંમેશા ગણેશજીનું સુંદર ફળ આપનારું વ્રત કરવું। જે કોઈ સ્ત્રી પુરુષ આ વ્રત કરે છે તે તુરંત કષ્ટોથી મુક્ત થઈ જાય છે। વિપરીત પરિસ્થિતિઓમાં
સુનસાન વનમાં કોર્ટ કચેરી સંબંધી બાબતોમાં આ વ્રત તુરંત સફળતા અપાવે છે. ગણપતિને આ કથા ખૂબ જ પ્રિય છે. સનંતકુમાર પૂછે છે કે પ્રાચીન સમયમાં આ વ્રત કોણે કર્યું હતું? પૃથ્વી પર આ વ્રતનો આરંભ કેવી રીતે થયો તે અમને વિસ્તારપૂર્વક સમજાવો. શંકર ભગવાને કહ્યું, આ વ્રતને સૌથી પહેલાં શ્રી કૃષ્ણ ભગવાને કર્યું હતું. જ્યારે તેમના પર ખોટો આરોપ લગાડવામાં આવ્યો હતો ત્યારે તેના નિવારણ માટે નારદ મુનિએ તેમને આ વ્રત કરવા માટે કહ્યું હતું. સનતકુમારે આ સાંભળીને આશ્ચર્યથી બીજી વાર પૂછ્યું કે હે નંદિકેશ્વર, ભગવાન શ્રી કૃષ્ણ તો સૃષ્ટિના કરતા હર્તા છે, પૃથ્વીના પાલનહાર છે, તેમજ સગુણ નિર્ગુણ છે. આવા ઘટોઘટવાસી ભગવાન શ્રી કૃષ્ણને જૂઠું કલંક કેમ કરીને લાગ્યું? આ બહુ આશ્ચર્યજનક વાત છે. તેથી આપ મને તે કથા સંભળાવવાની કૃપા કરો. ભગવાન શંકર કહેવા લાગ્યા, પૃથ્વીનો ભાર હળવો કરવા માટે વિષ્ણુ ભગવાન અને હળધારી બળદેવજીએ વાસુદેવને ત્યાં પુત્ર રૂપે અવતાર લીધો. મગધના રાજા જરાસંધના વારંવાર આક્રમણ કરવાના કારણે ભગવાન શ્રી કૃષ્ણએ સમુદ્રમાં સોનાની દ્વારકા નગરી બનાવડાવી. આ નગરીમાં 16,000 રાણીઓના માટે 16,000 મહેલોની વ્યવસ્થા કરી તથા એ મહેલોમાં પારિજાત નામના વૃક્ષને ઉગાડ્યું. 56 કરોડ યાદવોને માટે 56 કરોડ આવાસોનું નિર્માણ કરાવ્યું. તે ઉપરાંત બ્રાહ્મણો, વૈશ્ય, ક્ષત્રિય તેમજ શૂદ્ર વગેરે લોકો માટે રહેવાના ઘર બનાવરાવ્યા. ત્યાં આગળ તેમની પ્રજા ખૂબ જ શાંતિથી રહેતી હતી. આ નગરીમાં ઉગ્ર નામના એક યાદવને સત્રાજીત અને પ્રસેનજીત નામે 2 પુત્રો થયા. સમુદ્ર કિનારે સૂર્ય ભગવાનને પ્રસન્ન કરવા માટે સત્રાજીત કઠોર તપસ્યા કરવા લાગ્યો. તેના તપથી પ્રસન્ન થઈ ભગવાન સૂર્યનારાયણે તેને દર્શન આપ્યા. સત્રાજીત રાજી થઈ સૂર્ય ભગવાનને પ્રાર્થના કરી, હે તેજોમય તથા પ્રકાશમાન સૂર્યદેવ, હે ભગવાન ભાસ્કર, આપને મારા કોટી કોટી પ્રણામ છે. હે ગ્રહોના રાજા, ચંદ્રને પ્રકાશમાન કરનાર, હે સર્વદેવોના સ્વામી, આપને મારા વારંવાર નમસ્કાર છે. આપ મારા ઉપર પ્રસન્ન થયા હો તો આપ મારા ઉપર કૃપા દૃષ્ટિ કરો. સત્રાજીતની આવી મધુર વાણી સાંભળીને સૂર્યનારાયણે કહ્યું, હું તારા પર અતિ પ્રસન્ન થયો છું, તો તારું મનવાંછિત વરદાન માંગી લે. હું તારી પૂજા ભક્તિથી પ્રસન્ન થયો છું, તેથી તને દેવોને પણ દુર્લભ એવો મારો સ્યમંતક મણિ આપું છું. આમ કહીને તેમણે પોતાના ગળામાંથી મણિ ઉતારીને તેને આપી દીધો. પછી કહ્યું, આ મણિ દરરોજ 24 મણ સોનું આપશે, પરંતુ આ મણિ ધારણ કરતી વખતે તારે તન મનથી અતિ પવિત્ર રહેવું પડશે. જો તું અપવિત્ર સમયે મણિ ધારણ કરીશ તો તારું તત્કાળ મૃત્યુ થઈ જશે. આમ કહેતાની સાથે જ સૂર્યનારાયણ ભગવાન અદૃશ્ય થઈ ગયા. મણિને પહેરતા જ સત્રાજીત સૂર્યના સમાન તેજસ્વી લાગવા માંડ્યો. તે જ્યારે દ્વારકા નગરીમાં પ્રવેશ્યો ત્યારે તેને આટલો પ્રકાશમાન જોતા કોઈ તેને ઓળખી શક્યું નહીં કે આ કોણ આવી રહ્યું છે. જ્યારે તે નજીક આવ્યો ત્યારે લોકોને તેને ઓળખી શક્યા કે આ તો આપણો સત્રાજીત છે. આ મણિ જોઈને ભગવાન શ્રી કૃષ્ણનું મન લલચાઈ ગયું. તેમ છતાં તેમણે મણિ લેવાની ઈચ્છા કરી નહીં. આ બાજુ સત્રાજીતને મનમાં શંકા લાગી કે ક્યાંક ભગવાન શ્રી કૃષ્ણ મારો આ સ્યમંતક મણિ લઈ ના લે. તેથી તેણે પોતાનો મણિ ઉતારીને પોતાના ભાઈ પ્રસેનજીતને આપી દીધો. તેને પવિત્ર રહીને એ પહેરવાની સૂચના પણ આપી. એકવાર શિકાર કરવા માટે પ્રસેનજીત શ્રી કૃષ્ણની સાથે વનમાં ગયો. ત્યાં તેણે મણિને ધારણ કરેલો હતો, પરંતુ અપવિત્રતાને કારણે પ્રસેનજીતને એક સિંહે મારી નાખ્યો. તે સિંહને મણિ લઈ જતો જોઈને ઋષિરાજના જાંબવાને તેને મારી નાખ્યો. પછી જાંબવાને મણિ પોતાના પુત્રને આપી દીધો. આ બાજુ શ્રી કૃષ્ણ શિકારીઓની સાથે દ્વારકા નગરી પાછા ફર્યા. શ્રી કૃષ્ણ ભગવાનને એકલા જ પાછા આવેલા જોઈને તમામ નગરવાસીઓએ એવું અનુમાન લગાવ્યું કે મણિની લાલચમાં શ્રી કૃષ્ણ ભગવાને પ્રસેનજીતને મારી નાખ્યો છે. મણિની લાલચે તેમણે આ સારું કામ નથી કર્યું. આમ લોકો તરે તરેની વાતો કરવા લાગ્યા. પોતાના પર આવો મોટો ખોટો દોષ લાગવાને કારણે ભગવાન શ્રી કૃષ્ણનું મન દુઃખી થઈ ગયું અને તેઓ થોડા નગરજનોને લઈ નગર છોડીને બહાર ચાલ્યા ગયા. વનમાં શ્રી કૃષ્ણએ સિંહ દ્વારા મારી નાખવામાં આવેલ પ્રસેનજીતનું શબ જોયું. પ્રસેનજીતના પગલાંના નિશાનના સહારે ભગવાન શ્રી કૃષ્ણજી નગરજનો સાથે ત્યાં પહોંચી ગયા, જ્યાં ઋષિરાજે સિંહને માર્યો હતો. લોહીના ટીપાના સહારે ભગવાન શ્રી કૃષ્ણ તેની ગુફામાં ઘૂસી ગયા. ઋષિરાજની ગુફા ખૂબ જ બિહામણી અને અંધકારમય હતી. તેથી પ્રજાજનોને ગુફાના દ્વાર પર જ રાખીને ભગવાન શ્રી કૃષ્ણ એકલા જ પોતાના તેજથી તે અંધકારને દૂર કરતા તે ગુફામાં 400 કોસ સુધી આગળ ચાલ્યા ગયા. ત્યાં પહોંચીને તેમણે એક સુંદર રાજમહેલ જોયો, જેમાં જામવાનનો પુત્ર એક સુંદર મણિ લટકાવેલા પારણામાં ઝૂલી રહ્યો હતો. બાળકના તે રમકડા સ્વરૂપ મણિને લેવા માટે શ્રી કૃષ્ણ તેની પાસે ઊભા રહી ગયા. ત્યાં એક અતિ સ્વરૂપવાન કમળના સમાન નેત્રોવાળી કિશોરીને તે પારણાને ઝૂલાવી રહેલી જોઈ.
આવી સુંદર કિશોરીને જોઈને શ્રી કૃષ્ણ ચકિત થઈ ગયા. તે કિશોરી સુંદર હાલરડા ગાઈ રહી હતી. તેણે તેમાં કહ્યું, ભાઈ તું શા માટે રડે છે? જો પ્રસેનજીતને સિંહે મારી નાખ્યો અને સિંહને મારીને આપણા પિતા જામવાન આ સ્યમંતક મણી તારે રમવા માટે લઈને આવ્યા છે. શ્રી કૃષ્ણને જોતાં જ તે કહેવા લાગી કે મારા પિતાજી તમને જોઈ જાય તે પહેલાં જ તમે અહીંથી ચાલ્યા જાઓ. તેના આ પ્રમાણે કહેવાથી શ્રી કૃષ્ણ ભગવાન હસી પડ્યા અને પોતાનો પંચજન્ય શંખ વગાડવા લાગ્યા. શંખનો અવાજ સાંભળીને ઋષિરાજ જાગી ઉઠ્યો અને તેમની પાસે ચાલ્યો આવ્યો. તેના પરિણામે બંને વચ્ચે ભયંકર યુદ્ધ થવા લાગ્યું. આવું દ્રશ્ય જોઈને બધી સ્ત્રીઓ ચીસો પાડવા લાગી અને ગુફામાં બધા રહેવાસીઓ આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યાં ગુફાની બહાર દ્વાર પાસે શ્રી કૃષ્ણની રાહ જોઈને ઊભેલા પ્રજાજનો તેમને મરણ પામેલા સમજીને 7મા દિવસે ત્યાંથી પાછા દ્વારકા આવી ગયા. અહીં પહોંચીને તેમણે તેમના મૃતક સંસ્કાર પણ કરી નાખ્યા. આ બાજુ ગુફાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અને ઋષિરાજની વચ્ચે 21 દિવસ સુધી સતત યુદ્ધ થતું રહ્યું. શ્રી કૃષ્ણએ ઋષિરાજની તમામ યુદ્ધ શક્તિઓને ઓછી કરી નાખી. ત્રેતા યુગની વાતોને યાદ કરીને જામવાને ભગવાન શ્રી કૃષ્ણને ઓળખી લીધા. જામવાન કહેવા લાગ્યો કે મને દેવો, રાક્ષસો, યક્ષો, નાગો, ગંધર્વો, પિશાચો આદિ કોઈ પણ હરાવી શક્યા નથી. હું અપરાજ્ય છું. તેઓ મારા પરાક્રમ સમક્ષ ટકી શકે તેમ નથી. હે દેવોના દેવ, આપે મને હરાવ્યા છે. આપ સાક્ષાત વિષ્ણુ ભગવાન છો. બીજા કોઈ આટલો બળવાન અને પરાક્રમી હોઈ ન શકે. આપ જ ત્રેતા યુગમાં ધનુષ્ય ધારણ કરનાર પરમ ધનુષધારી શ્રી રામ છો, જેમણે લંકા પર આક્રમણ કરી પોતાના બાણોથી રાક્ષસોને માર્યા હતા. શ્રી કૃષ્ણે જોયું કે જામવાન પોતાને ઓળખી ગયો છે તો તેમણે જામવાનના મસ્તકે હાથ મૂકી પ્રેમપૂર્વક કહેવા લાગ્યા, હે ઋષિરાજ, આ મણીના કારણે મારા પર જૂઠ્ઠો દોષ લાગ્યો છે. તેથી હું આ મણી લેવા માટે આ ગુફામાં આવ્યો છું. શ્રી કૃષ્ણ ભગવાનની વાત સાંભળી ઋષિરાજે ખુશીથી પોતાની પુત્રી જામવતીને શ્રી કૃષ્ણ સાથે પરણાવી અને દહેજ રૂપે તે મણી પણ શ્રી કૃષ્ણને ભેટ આપ્યો. મણી અને જામવતીને લઈને શ્રી કૃષ્ણ પ્રસન્નચિત્તે દ્વારકા પાછા આવ્યા. તેમને પત્ની તથા મણી સહિત પાછા ફરેલા જોઈને તમામ લોકો આનંદ મનાવવા લાગ્યા. શ્રી કૃષ્ણ ભગવાન યાદવોની રાજ્યસભામાં આવ્યા અને એમણે મણી ગુમ થયાની અને પાછા મળી જવાની બધી ઘટના કહી સંભળાવી. પછી તેમણે મણી ત્યાં હાજર રહેલા સત્રાજીતને આપી દીધો. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ ખોટા દોષારોપણમાંથી મુક્ત થઈ ગયા. સત્રાજીત મણી મેળવીને ખૂબ જ લજ્જાઈ ગયો અને એ કારણે એણે પોતાની કન્યા સત્યભામાનો વિવાહ શ્રી કૃષ્ણની સાથે કરી દીધો. ત્યાર પછી સંત, ધનવા, અકુર વગેરે યાદવો સત્રાજીતની પાસેથી મણી પડાવી લેવા માટે શત્રુતા કરવા લાગ્યા. એક સમયની વાત છે, શ્રી કૃષ્ણ ક્યાંક ગયેલા હતા. તેમની ગેરહાજરીમાં શતધન્વાએ સત્રાજીતને મારીને તે મણી લઈ લીધો. શ્રી કૃષ્ણ પાછા ફરતા સત્યભામાએ તેમને બધી વાત કરી. આખા નગરમાં ફરી પાછી આ વાત થવા લાગી કે શ્રી કૃષ્ણ મનના તો કાળા જ છે, માત્ર બહારથી સીધા લાગે છે. તેમણે જ અંદર રહીને સત્રાજીતને મારી નાખી સ્યમંતક મણી મેળવી લીધો છે. શ્રી કૃષ્ણને આ વાતથી ઘણું દુઃખ થયું. તેમણે પોતાના ભાઈ બલરામને કહ્યું, ભાઈ, શતધન્વાએ સત્રાજીતને મારી નાખ્યો છે અને તે હવે બીજે કાંઈ જતો રહેવાનો છે. જો કે ખરી રીતે તે મણીના ઉપભોક્તા તો આપણે જ છીએ, તેમાં કોઈ સંદેહ નથી. શતધન્વાને ખબર પડી ગઈ કે પોતે કરેલા દુષ્કૃત્ય તેનો દોષ શ્રી કૃષ્ણના શિરે ચડ્યો છે તો તે ગભરાઈ ગયો. તેને તે મણી અક્રૂરને આપી દીધો અને પોતે ઘોડી ઉપર સવાર થઈ દક્ષિણ દિશા તરફ ભાગી ગયો. શ્રી કૃષ્ણ અને બલરામને આ વાતની જાણ થતાં તેઓ રથ ઉપર સવાર થઈ તેની પાછળ પડ્યા. 100 કોસ દૂર શતધન્વા ઘોડી ઉપર ભાગતો દેખાયો. તેની ઘોડીને મારી નાખી તો તે દોડવા લાગ્યો. જો કે શ્રી કૃષ્ણએ તેજીથી દોડી તેને પકડીને મારી નાખ્યો. શ્રી કૃષ્ણએ મણીની શોધ કરી પણ મળ્યો નહીં. તેમણે બલરામને વાત કરી કે મણી તો મળ્યો નથી. આ સાંભળી બલરામ ગુસ્સે ભરાયા અને કહેવા લાગ્યા, હે કૃષ્ણ, તે હંમેશા કપટ જ કર્યું છે. આ જગતમાં તારાથી અધિક લાલચુ અને પાપી બીજો કોઈ નથી. તું ધનના લોભમાં સગા સંબંધીઓને પણ મારી નાખતા ખચકાતો નથી. તો એવો કોણ ભાઈ હશે જે તને સાથ આપશે? મને તારી વાત ઉપર બિલકુલ વિશ્વાસ નથી. શ્રી કૃષ્ણે અનેક સોગંદ સાથે બલરામને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ બલરામને શ્રી કૃષ્ણની એક વાત પણ ગળે ન ઉતરી અને તેઓ વિદર્ભ દેશ તરફ ચાલ્યા ગયા. શ્રી કૃષ્ણ એકલા દ્વારકાપુરી પાછા ફર્યા. આથી નગરજનોમાં ફરી ચર્ચા થવા લાગી કે શ્રી કૃષ્ણએ મણી માટે બલરામને નગરની બહાર કાઢી મૂક્યા. તે સારું કર્યું નથી. નગરજનોના આવા કડવા કથનોના કારણે શ્રી કૃષ્ણજીને મનમાં ઘણું દુઃખ થયું અને વ્યાકુળ થઈ ઉઠ્યા. આ બાજુ મણી લઈ અક્રૂર તીર્થાટન હેતુ
દ્વારકાથી નીકળી પડ્યા અને કાશી નગરી જઈ પહોંચ્યા. ત્યાં યજ્ઞપતિ ભગવાનના નિમિત્તે મોટો વિષ્ણુ યોગ કર્યો. અક્રૂર મણિ દ્વારા રોજ સોનું મેળવી લોકોને દાનમાં આપી દેતો. નગરોમાં દેવોના મંદિરો બંધાવ્યા. તે હંમેશા પવિત્રતા જાળવી મણિ ધારણ કરતો. જ્યાં રહેતો ત્યાં ક્યારેય દુકાળ કે રોગાચાળનો પ્રકોપ ન થતો. ભગવાન શ્રી કૃષ્ણ તો સર્વજ્ઞ હતા. તે બધી વાતો જાણતા હતા, પણ મનુષ્ય રૂપે અવતાર ધારણ કરેલ, તેથી લોકોને દેખાડવા માટે અજ્ઞાનતા દેખાડતા હતા. એક મણિના કારણે બલરામજી સાથે વિવાદ ઊભો થયો. તેમણે પ્રસેનજીત અને સત્રાજીતને મારી નાખવાનો ખોટો દોષ પણ પોતાના શિરે ચડ્યો હતો. આથી તેઓ અતિ વ્યાકુળ થઈ ગયા હતા. એવે સમયે નારદ મુનિજી આવી પહોંચ્યા. શ્રી કૃષ્ણએ તેમને ભાવપૂર્વક આવકાર આપી આસન ઉપર બેસાડ્યા અને પધારવા માટેનું કારણ પૂછ્યું. તો નારદજી બોલ્યા, હે ભગવાન, આપ ખૂબ ઉદાસ દેખાવ છો. આપ કઈ ચિંતામાં ડૂબેલા છો? આપ મન વિસ્તારથી જણાવો તો કોઈ માર્ગ નીકળે. શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવર્ષિ નારદ, મને અકારણ જ વારંવાર દોષ લાગી રહ્યા છે, તેથી હું ખૂબ દુઃખી થઈ રહ્યો છું. આપ મને ચિંતા મુક્ત કરો. નારદજીએ કહ્યું, હે દેવ, આપના પર જે કલંક લાગ્યું છે તેનું કારણ હું જાણું છું. આપ ભાદરવા સુદ ચતુર્થીએ ચંદ્ર દર્શન કર્યા છે, તેથી આપને વારંવાર કલંકિત થવું પડે છે. આ સાંભળીને શ્રી કૃષ્ણએ પૂછ્યું, હે નારદજી, ભાદરવા સુદ ચોથના ચંદ્ર દર્શનથી દોષ કેમ લાગે છે, જ્યારે બીજના દર્શનથી તો શુભ ફળ મળે છે? નારદજીએ કહ્યું, હે ભગવાન, ચંદ્રમાં એકવાર ગણેશજીના શરીર સામે જોઈને હસ્યા હતા. તેથી ગણેશજીએ તેમને શ્રાપ આપ્યો કે આજના દિવસે જે કોઈ તારું મુખ જોશે તેને સમાજમાં કલંકિત થઈને નિંદાને પાત્ર થવું પડશે. શ્રી કૃષ્ણજીએ પૂછ્યું, હે નારદજી, ગણેશજીએ ચંદ્રમાને શા માટે શાપ આપ્યો હતો તે કથા મને તમે વિગતવાર કહો, જેથી મારી શંકાનું સમાધાન થાય. નારદજીએ કહ્યું, પુરાણકાળમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ મળીને ગણેશજીની અષ્ટસિદ્ધિ તથા નવનિધિની પત્ની તરીકે આપી. તે ઉપરાંત સર્વ દેવતાઓમાં તેમની પ્રથમ પૂજન સ્થાન આપીને પ્રજાપતિ બ્રહ્માજીએ તેમની પ્રાર્થના કરી હતી. એકવાર ગણેશજી પોતાની ઈચ્છાથી સત્યલોકમાંથી નીકળીને આકાશ માર્ગે ચંદ્રલોક તરફ જઈ રહ્યા હતા. રૂપ ગર્વથી ચંદ્રમાં તેમની લાંબી સૂંઢ, મોટા સુપડા જેવા કાન, લાંબા દાંત, પેટથી દુંદાળા તથા નાના ઉંદરની સવારી સહિત જોઈને અભિમાનથી હસવા લાગ્યા હતા. ચંદ્રમાને પોતાની મશ્કરી કરતો જોઈને ગણેશજી ભગવાન કોપાયમાન થઈ ગયા. એમણે ક્રોધમાં આવી જઈ ચંદ્રને શાપ આપતા કહ્યું કે, હે રૂપાળા ચંદ્રમા, તું મારું રૂપ જોઈને હસે છે, પણ આ તું સારું નથી કરતો. તારે તેનું ફળ ભોગવવું જ પડશે, કેમ કે તને તારા રૂપનું બહુ અભિમાન આવી ગયું છે. આજના દિવસે એટલે કે ભાદરવા સુદ ચોથે કોઈ પણ વ્યક્તિ ભૂલથી પણ તારા મોઢા સામે જોઈ લેશે તો જરૂરથી કલંકિત થશે. શ્રી ગણેશ ભગવાનના આવા શાપથી આખા વિશ્વમાં ભારે હાહાકાર મચી ગયો. ચંદ્ર દેવતા તો તેનું મલિન મોઢું જઈ પાણીમાં જ પેસી ગયા. ત્યારથી ચંદ્ર તેનું સ્થાન જળમાં બનાવીને ત્યાં રહેવા લાગ્યો. તેથી ઋષિમુનિઓ અને ગંધર્વો વગેરેને ખૂબ જ નિરાશા થઈ ગઈ અને દુઃખ થયું. તેઓ ઇન્દ્રને સાથે લઈ પ્રજાપતિ બ્રહ્માજી પાસે ગયા. તેમણે બ્રહ્માજીને બધી વાત કહી સંભળાવી. બ્રહ્માજીએ દેવતાઓને કહ્યું કે ગણેશજીનો આપેલો શાપ અવૈધ છે. તેનું નિવારણ ના તો હું કરી શકું છું, ના તો વિષ્ણુ ભગવાન કે શંકર ભગવાન કરી શકે છે. માટે આપ સૌ શ્રી ગણેશજીની પાસે જાઓ, કેમ કે તે જ ચંદ્રનો શાપ નિવારવાને શક્તિમાન છે. દેવતાઓએ કહ્યું, પ્રભુ, ગણેશ ભગવાન કેવી રીતે પ્રસન્ન થાય તે માર્ગ અમને બતાવો. બ્રહ્માજીએ તેમણે જણાવ્યું, ગણેશજીની પૂજા ખાસ કરીને પ્રત્યેક મહિનાની વદ કૃષ્ણ પક્ષની ચતુર્થીએ કરવામાં આવે છે. શુદ્ધ ઘીના લાડવા અથવા માલપુઆ, મીઠાઈ, ખીર, પૂરી, હલવો વગેરેનો પ્રસાદ ચડાવવામાં આવે છે. બ્રાહ્મણોને શક્તિ મુજબ દાન દક્ષિણા આપવી, ગણેશજીનું વ્રત પૂજન કરવું, તેથી તે સંતુષ્ટ થઈને શાપનું નિવારણ કરશે. આ વ્રત વિધિ પૂજન જાણીને બધા દેવતાઓ દેવગુરુ બૃહસ્પતિની પાસે ગયા અને તેમને બધી વાત કરી. બૃહસ્પતિ ચંદ્રમાની પાસે ગયા અને દેવતાઓએ બ્રહ્માજી દ્વારા જાણવા મળેલ વ્રત પૂજન કરવા માટે તેમને કહ્યું. ચંદ્રમાએ તે જ પ્રમાણે વ્રત પૂજન કર્યું. તેના પ્રભાવથી ગણેશજી ખૂબ સંતુષ્ટ તેમજ પ્રસન્ન થયા. ચંદ્રમાને દર્શન આપીને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે ચંદ્રમાએ બે હાથ જોડી ગણેશજીની સ્તુતિ કરતા કહેવા લાગ્યા, હે મહાપ્રભુ, આપ સર્વવ્યાપી અને અંતર્યામી છો. હે દેવાધિદેવ, હે લંબોદર, હે વક્રતુંડ, હે ગણેશજી, હું અભિમાનમાં આવી જઈને તમારી હાંસી કરી બેઠો, તે માટે હું તમારી ક્ષમા માંગુ છું. મને આપના પૂર્ણ પ્રભાવનું જ્ઞાન થયું છે, માટે મારા પર પ્રસન્ન થાવ. ચંદ્રની આવી પ્રાર્થના સાંભળીને ગણેશજી હસ્યા અને વાદળની ગર્જના સમાન બોલ્યા, હે ચંદ્રમા, હું તારા પર પ્રસન્ન થયો છું, તેથી તું તારી ઈચ્છા મુજબનું વરદાન માંગી લે. ચંદ્રમાએ કહ્યું, પહેલાંની જેમ જ
બધા જ મારા દર્શન કરી શકે અને આપના આપેલા શાપનું નિવારણ થાય. ગણેશજીએ કહ્યું, ચંદ્રમા, તું આના બદલામાં બીજું કોઈ વરદાન માંગી લે, કેમ કે હું આ વરદાન નથી આપી શકતો. ગણેશજીના મુખથી આવા વચન સાંભળીને બ્રહ્મા આદિ દેવગણ ખૂબ ડરી ગયા અને એમને વિનવવા લાગ્યા, હે દેવાધિદેવ, તમે ચંદ્રમાને શાપ મુક્ત કરો. એવું વરદાન અમે બધા ઈચ્છીએ છીએ. બ્રહ્માજીની મહાનતાનો વિચાર કરીને પણ આપ ચંદ્રમાને શાપ મુક્ત કરો. દેવતાઓની વાત સાંભળીને ગણેશજીએ કહ્યું, જે લોકો ભાદરવા સુદ શુક્લ પક્ષની ચોથના ચંદ્ર દર્શન કરશે તેને કલંક તો અવશ્ય લાગશે જ, પરંતુ જે પ્રત્યેક મહિનાની શરૂઆતમાં સુદ બીજના ચંદ્રમાના દર્શન કરશે તેને ભાદરવા સુદ ચોથના ચંદ્ર દર્શનનું કલંક લાગશે નહીં, અથવા તો લાગેલું કલંક દૂર થઈ જશે. પરંતુ ભાદરવા સુદ ચોથના ચંદ્ર દર્શનનું કલંક દૂર કરવા હેતુ સુદ બીજનું ચંદ્ર દર્શન કરનાર પાપી ફરીથી ભાદરવા સુદ ચોથે દર્શન કરશે તો તેને 1 વર્ષની અંદર જૂઠું કલંક ભોગવવું જ પડશે. આ ઉપરથી ચંદ્રમાએ ફરીથી વિનંતી સાથે ભગવાન ગણેશજીને પૂછ્યું કે જો કોઈ વ્યક્તિથી કદાચ ભૂલથી આવું બની જાય તો તેણે તેના નિવારણ માટે શું કરવું જોઈએ તે જરા કૃપા કરીને જણાવો. ગણેશજીએ કહ્યું, જે વ્યક્તિથી બીજી વાર આવી કોઈ ભૂલ થઈ જાય તો તેણે કૃષ્ણ પક્ષની દરેક ચતુર્થીના દિવસે લાડુનો ભોગ મને ચડાવીને મારી પૂજા અર્ચના તથા વ્રત વિધિ કરવી. તેથી તેના પર હું પ્રસન્ન થઈશ અને તેના પર લાગેલ ચંદ્ર દર્શનનું કલંક પણ પાપ મુક્ત થશે. આ પ્રમાણે કહી ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. નારદજીએ શ્રી કૃષ્ણને કહ્યું કે તમે પણ આ વ્રત વિધિપૂર્વક કરો, જેથી તમને લાગેલું કલંક પણ મટી જશે. નારદજીની વાત માનીને ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ પ્રમાણે વ્રત વિધિપૂર્વક કર્યું. એમ કરવાથી શ્રી કૃષ્ણ પ્રભુ લાગેલા મિથ્યા કલંકથી મુક્ત થઈ ગયા. નારદજી કહે છે કે જે કોઈ પણ આ સ્યમંતક મણિની કથા સાંભળશે તથા ચંદ્રમાના ચરિત્રની કથા સાંભળશે તેને ભાદરવા સુદ ચતુર્થીના ચંદ્ર દર્શનનો દોષ લાગશે નહીં. સાથે સાથે કલંકિત વ્યક્તિએ પ્રત્યેક માસને શ્રી કૃષ્ણ પક્ષની ચતુર્થીએ વ્રત કરવું, ગણેશ પૂજન કરવું તથા કથા વાર્તા સાંભળવી, લાડુનો પ્રસાદ ભગવાનને ધરાવવો તથા બ્રાહ્મણોને યથાશક્તિ દાન પુણ્ય કરવું. આ વ્રત કરવાથી સિદ્ધિવિનાયક શ્રી ગણેશ ભગવાન તેમના મનની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. સંકટોનો નાશ કરનાર ભગવાન ગણપતિની કૃપાથી મનુષ્ય સંસારના તમામ સુખ ઐશ્વર્યને બહુ સરળતાથી પ્રાપ્ત કરી શકે છે. આ સ્યમંતક મણિની કથાની સાથે ભાદરવી સુદ શુક્લ પક્ષની ગણેશ ચતુર્થીની વ્રતકથા પણ પૂર્ણ થાય છે. મિત્રો, અહીંયા મેં 12 મહિનાના શ્રી ગણેશ સંકટ ચતુર્થીના વ્રતોની જે બુક આવે છે, જે ચોપડી આવે છે, એમાંથી જ આ વાર્તા તમને કહીને સંભળાવી છે. મારી વાર્તા સંભળાવવાની પદ્ધતિ તમને સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા પરિવારજનો સાથે, મિત્રો સાથે શેર કરજો, એટલે એ લોકો પણ આ વ્રતનો મહિમા જાણી શકે અને સંકટ ચતુર્થીના દિવસે એ લોકો વ્રત રાખીને સંકટ મુક્ત થઈ શકે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.